કેમ છો બધા? મજામાં જ હશો? તો આજની રેસીપી છે આપણે બટેટા પૌવા. તો મેં અહીંયા બટેટા પૌવા બનાવવા માટે પૌવા લીધા છે જાડા, લીંબુ લીધું છે, સાકર લીધી છે, મીઠું અને હળદર લીધા છે, રાઈ જીરું લીધા છે, સુધારેલા મરચાં લીધા છે, લીમડાના પાન લીધા છે, સુધારેલી કોથમીર લીધી છે, કાંદા અને બટેટા સુધારેલા લીધા છે, ટમેટા સુધારેલા લીધા છે, તીખી સેવ લીધી છે, સિંગ લીધી છે, તેલ લીધું છે અને પાણી લીધું છે. તો પહેલા આપણે તેલ ગરમ કરીને સિંગ તળી લઈશું. તો પૌવામાં આપણે તળેલી સિંગ સારી લાગે છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની, એટલે સિંગ આપણી બહુ લાલ ન થઈ જાય. તો તમે જોઈ શકો છો આપણી સિંગ તળાઈ ગઈ છે. આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. તમે સિંગમાં મીઠું નાખવું હોય તો નાખી શકો છો. મેં નથી નાખ્યું, કેમ કે પૌવામાં પણ આપણે મીઠું હોય છે એટલા માટે. તો હવે આપણે એ તેલમાં બટેટા વઘારી નાખશું. તો પહેલાં આપણે રાઈ જીરું નાખશું, પછી આપણે સુધારેલા મરચાં નાખી દઈશું, પછી આપણે લીમડાના પાન નાખી દઈશું, પછી આપણે બટેટા નાખી દઈશું. તો બટેટાને આપણે થોડી વાર ચડવા દઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે, એટલે બટેટા આપણા નીચે ચોટી ન જાય. પછી આપણે કાંદા નાખી દઈશું. કાંદા અને બટેટાને આપણે તેલમાં થોડી વાર સોતળવા દેવાનું છે. પાણી નથી નાખવાનું, તેલમાં જ તેને ચડવા દેવાના છે. તો હવે આપણે થોડું મીઠું નાખી દઈશું. કાંદા અને બટેટા ચડી જાય પછી આપણે મીઠું નાખવાનું છે. પછી હળદર નાખી દઈશું. તમે લાલ મરચું નાખતા હોય તો નાખી શકો છો, મેં નથી નાખ્યું. હવે આપણે બધું મિક્સ કરી દઈશું. તો હવે આપણે થોડી વાર ઢાંકીને 2 મિનિટ રહેવા દઈશું. તો હવે આપણે કાંદા બટેટામાં થોડી સાકર નાખી દઈશું અને લીંબુનો રસ નાખી દઈશું. હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરીને પૌવાને 2-3 વખત ધોઈને મિક્સ કરી દઈશું. પૌવાને આપણે પલાળીને પણ રાખી શકીએ છીએ, પણ આ રીતે તરત ધોઈને નાખવાથી આપણા પૌવા સરસ છૂટા બને છે.
હવે આપણે પૌવાને ધોઈ લીધા છે. આપણે તેને કાંદા બટેટામાં મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો આપણા પૌવા સરસ છૂટા બની ગયા છે. આપણે એને 2 મિનિટ ઢાંકી દઈશું. તો હવે આપણે તળેલી સિંગ છે તે પૌવામાં મિક્સ કરી દઈશું. હવે આપણે ટામેટા નાખી દઈશું. પછી આપણે તીખી સેવ નાખી દઈશું. પછી કોથમીર નાખી દઈશું. તો હવે આપણે હલાવીને બધું મિક્સ કરી દઈશું. તો આપણા પૌવા રેડી છે. આપણે તેને સર્વ કરી દઈશું. તો પૌવામાં આપણે ઉપરથી ટમેટા, સિંગ અને સેવથી ગાર્નિશ કરી દઈશું. તો જો આપણા પૌવા કેવા સરસ બન્યા છે. જોઈ અને ખાવાનું મન થઈ જાય. તો આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો તમારા બટેટા પૌવા કેવા બન્યા. બટેટા પૌવા આપણને ફટાફટ બની જાય છે, વાર નથી લાગતી અને નાના મોટા બધાને જ ભાવે છે. ઉપરથી થોડી કોથમીર પણ ગાર્નિશ કરી દઈશું. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આ વિડીયોની પૂરી લખેલી રેસીપી તમને મારી વેબસાઇટની લિંક પર મળી જશે. તો આ હતી આપણી આજની રેસીપી. હવે મળીએ નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.